दोस्तों कहानी शुरू करूँ तेना पहला वीडियो लाइक करीने चैनल सब्सक्राइब करजो। एक खूब ज सुंदर गाम ढळतो सूरज अने माटीनी मीठी मीठी सुगंध प्रसरी रही थी। खेतरों में लहराता पाक सौना दिल ने जीती ले तेवी रीते लहराता हतो। गाम नानू पण सौना दिल ने मन बहु मोटा हता। गामना पादर में एक महादेवनु सुंदर नानू एवं मंदिर हतु। हरियाळू लागतु आ गाम जाने एक स्वर्ग ज हतु। ढळता सूरजना रंगों गाम में फैलाई रहा था। गाम थी थोड़ा जंतरे एक नानू एवं रहेवानू घर। घर शब्द सांभळता ज लागे के परिवार ना सभ्य होय, साथे जमवानू होय, हसवानू रड़वानू अने लागणीओनो दरियो होय। पण आ एक एवं नानू घर हतुं के ज्यां कोई परिवार नहीं, मात्र एक ज व्यक्ति अहीं रहेता हता अने ते हता देवराज दादा। मो पर थोड़ी करचलीओ अने खूब चमकती आँखों। गाम में घणा लोको तेमने जाणता अने तेओ कोईना टेके न रहता। गाम में तेमने सौ देवराज बा कहीने ज ओळखता। नाना एवा घर में रहता, जाते जमवानू बनावता अने थोड़ी जमीन हती तेमां मेहनतथी काम करीने गुजरान चलावता। ज्यां रहता त्यां खेतर हतुं। कूवामांथी पाणी भरी लेता अने सांज थता ज महादेवना मंदिर जता, पछी वाळू करीने तेमना फळियामां सूई जता। आज तेमनु जीवन हतु। उम्र घणी बधी होवा छतां तेओ खूब ज मेहनत करता। आम शहरथी खूब दूर हतु माटे कई पण खेतीने लगतुं काम होय ते शहर जवुं पड़तुं। देवराजबा खेती करता अने तेना बियारण घणी वखत जरूर पड़े तो शहर लेवा जता। दोस्तों प्लीज वीडियो लाइक करी दो। घणा दिवसथी खेतरमां बियारणनी जरूर हती माटे एक दिवस तेओने शहर जवानुं थयुं। खानगी वाहनों तो पहलाना समय में नहोता, सरकारी बसों में ज मुसाफरी करवी पड़ती। माटे देवराजबा पण शहर जवा निकली पड़िया। सवार थता शहर पहुँचा। शहर की भागदौड़ जवा मळी तो क्यांक शाळा के कॉलेज जता बाळको जवा मळ्या। चानी लारी पर चा पीधी अने शहर की प्रख्यात बियारण की दुकाने पहुँची गया। बियारण पसंद कर्यू पण तेनी खरीदी न थई शकी, केम के मोघवारी आसमाने पहुँची छे। माटे बियारण माटे पूरता पैसा तेमनी पासे नहोता। फरी गामडे जईने फरी आवू तेना करता अहीं ज कंईक काम करी लेवानुं विचारी लीधुं। नानी होटलमां बपोरनुं जम्या अने तरत ज कोई कामनी शोधमां निकळी पड्या। त्यां रस्तामां अचानक ज एक करियाणानी दुकान नजरे चढ़ता त्यां जाय छे। त्यां घणा मजूरो काम करता हता अने पासे ज मालिकने जुए छे। देवराजबा मालिक पासे जईने थोड़ा दिवस काम पर रहेवानी वात करे छे। मालिक ने पण माणसनी जरूर हती अने देवराजबानी उमर जोईने तेओने काम पर राखी ले छे। एक अठवाडियुं थयुं, खूब ज काम कर्युं अने थोड़ा पैसा मळ्या। बाद बियारणनी खरीदी करी। गाममां खेतरे एम ज पड्युं हतुं माटे देवराजबाने गाम जवानी पण खूब ज उतावळ हती। ते दिवसे ज सांज थई होवा छतां तेओ गाम जवानी બસમાં બધો સામાન લઈને બેસી ગયા। રાત થઈ હતી, બસ થોડી વાર ત્યાં ચાની દુકાન પાસે ઊભી રહે છે। देवराजबाने कई न मळे तो चाले पण चा विना बिलकुल न फावे। तेओ अने बीजा चार पांच लोको बसथी नीचे उतरे छे, चा पीवे छे। देवराजबानी चा पूरी थता तेमने त्यां बसनी पाछळनी बाजू कंईक अलग ज अवाज संभळाय छे। अवाज विशे त्यां उभेला लोकोने पण वात करे छे, परंतु तेओने कंई ज नहोतुं संभळातुं। देवराजबाना काने वारंवार कंईक अवाज आवी रह्यो हतो। तपास करवा जवानुं नक्की करे छे, त्यां ज बसने उपड़वानो समय थई गयो होवाथी बस शरू थाय छे अने देवराजबा बसमां ज बेसी जाय छे। तेओना मनमां मात्र ए अवाज ज गूंजी रह्यो हतो अने मात्र ए ज विचारता हता के आटलो झीणो अने दुःख भर्यो अवाज कोनो हशे। आखरे तेमने गाम जवानो रस्तो आव्यो अने तेओ सामान लईने नीचे उतर्या, कारण के बसमां गाममां वंदर सुधी न आवती। તેઓને ઘર સુધી ચાલીને જ જવું પડતું। નીચે ઉતરીને તેઓ ચાલવા લાગ્યા અને રસ્તામાં ગામના પાદરનું મહાદેવજીનું મંદિર આવતા થોડી વાર ત્યાં દર્શન કરીને ઓટલે બેસે છે। સવારના લગભગ ચારેક વાગ્યા હશે, ગામમાં શાંતિ છવાયેલી હતી। દેવરાજબા ઓટલે બેઠા હતા ત્યાં જ ફરી એ જ અવાજ તેમને કાને પહોંચ્યો। ફરી બેઠા થઈને આમ તેમ ગોતવા લાગ્યા। મંદિરની બધી જ બાજુ ફરી વળ્યા પણ કંઈ જ દેખાયું નહીં। ઘર હજુ દૂર હતું માટે ફરી ઘર જવા નીકળી પડ્યા। હજુ પણ મનમાં માત્ર એક જ સવાલ સતાવતો હતો, આટલો ઝીણો અને દુઃખભર્યો અવાજ કોનો હશે? અંતે ઘર આવ્યું, શાંતિભર્યો ઊંડો શ્વાસ લઈને થોડીવાર આરામ કર્યો અને પછી તરત જ કામે લાગી ગયા। ખેતરમાં તેમનું આ નાનું અમથું ઘર હતું। લોકોથી ડર હતો કે નફરતે ખબર નહીં, પણ તેમને એકલા જ રહેવું પસંદ હતું। એકલા જ ખેતીકામ કરતા અને ગુજરાન ચલાવતા, તે દિવસે ખૂબ જ કામ કર્યું અને સાંજે દિવસ આતમતા મંદિર પહોંચી ગયા।
મંદિરથી આવીને જાતે જ ખાવાનું બનાવતા. એ બનાવીને વાળું કરીને તેઓ થોડી વાર ત્યાં નાની એવી ખેતરના કૂવાથી થોડે દૂર એક ટેકરી હતી ત્યાં બેસવા ગયા. ખૂબ જ શાંતિભર્યા વાતાવરણમાં ટેકરી પર બેસીને ઘણું બધું અવનવું વિચાર્યા કરતા હતા. ત્યાં અચાનક જ ફરી એ જ બસમાં સંભળાયેલો, મંદિર પાસે સંભળાયેલો એ જ અવાજ કાન સુધી પહોંચ્યો. બેઠા થઈને તરત જ ઘર, કૂવો અને બધી જ જગ્યાએ કંઈક છે કે નહીં એ વિચારતા વિચારતા આમ તેમ દોડવા લાગ્યા. ખેતરમાં એકલા જ જીવન ગુજારતા, કોઈનાથી પણ ન ડરતા એવા દેવરાજબાને આ અવાજે બેચેન કરી મૂક્યા હતા. હજુ પણ મનમાં એક જ સવાલ હતો, આટલો ઝીણો અને દુઃખ ભર્યો અવાજ કોનો હશે, કોણ હશે એ જાણવા તેઓ આમ તેમ ગોતવા લાગ્યા. તેમને આ અવાજ ખૂબ જ દુઃખી કરી રહ્યો હતો. ફરી તપાસ માટે ટેકરીએ પહોંચ્યા અને ત્યાં આજુબાજુ જોવા લાગ્યા. ત્યાં અચાનક જ તેમની નજર ટેકરીથી નીચે પડેલા એક પથ્થર પાસે પહોંચી. તરત જ ત્યાં પહોંચ્યા અને પથ્થર દૂર કર્યો તો એક નાની એવી માસૂમ બાળક ખૂબ જ રડતી દેખાણી. તરત જ દેરવાજભાઈ એ બાળકીને પોતાના હાથમાં લઈ લીધી અને કોણ છે, કોણ લાવ્યું હશે તેને અહીં સુધી આ બધું જ વિચારવાને બદલે માત્ર તેને રડતી બંધ કેમ કરાવવી તેના વિશે જ વિચારવા લાગ્યા. ઘરમાં ગયા અને દૂધ પડ્યું હતું એ પીવડાવ્યું. થોડી વાર થઈ અને બાળકી શાંત પડી. તે દિવસની આખી રાત દેવરાજભાઈ આ બાળકીની સેવામાં જ વિતાવી દીધી. સવાર પડતા ગામમાં કોઈની દીકરી હશે કે નહીં એ જાણવા ગામ સુધી પહોંચ્યા. ગામ નાનું હતું માટે ત્યાં થોડા લોકોએ આ વાત કરી અને દરેક લોકો સુધી ધીમે ધીમે બાળકીના સમાચાર પહોંચી ગયા. શાંત થઈ ત્યાં સુધી દેવરાજભાઈ ગામના એ મંદિરમાં બાળકીને લઈને બેઠા, પણ કોઈ જ આવ્યું નહીં. બીજા દિવસે ફરી ઘણા બધા ઘરે જઈને બાળકી વિશે જણાવ્યું, પણ કોઈએ જ આ બાળકીને જાણતું નહોતું. વિચારો ઘણા આવતા હતા. દેવરાજભાઈ ફરી ઘર સુધી પહોંચ્યા અને તે દીકરીને મહાદેવજીના આશીર્વાદ માનીને દીકરીનો ઉછેર કરીને તેની સાથે જ રાખવાનો નિર્ણય કરી લીધો. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ફટાફટ વિડીયો લાઇક કરી દો. ધીમે ધીમે આ દીકરી મોટી થતી રહી હતી. દેવરાજભા તેની ખાવાથી લઈને કપડાં અને બીજું બધું જ ધ્યાન રાખતા અને નામ રાખ્યું ધરતી. તેમની જિંદગી ખૂબ જ બદલાઈ રહી હતી. એક દીકરી એનો ઉછેર ખરેખર તો માં જ કરી શકે, પણ અહીં માંથી પણ વિશેષ ઉછેર દેવરાજભા કરી રહ્યા હતા. સવારે ધરતી જાણે પછી ખેતરકામ તેને લઈને પહોંચતા. તેઓ જ્યાં કામ કરતા હોય ત્યાં જ એક ગોદડીમાં ધરતીને સુવડાવતા. થોડી વાર થાય ત્યાં ફરી તેની પાસે પહોંચી જતા અને પાણી કે દૂધ પીવડાવતા. ધરતી ધીમે ધીમે મોટી થઈ રહી હતી. ઘણી વખત તો દેવરાજભા પોતે નાના બાળક બનીને ધરતીને રમાડવા લાગતા. ઘણી વાર વધુ રડે તો ખૂબ દુઃખી થઈ જતા. ધરતીનું હાસ્ય જોઈને ઘણી વખત આંખોમાં પાણી આવી જતું. એક શ્રેષ્ઠ જિંદગી તેઓ ધરતીને આપવા માંગતા માટે અત્યારથી જ મોટી કરીને શહેર ભણવા જશે એ સપનાઓ જોઈ રહ્યા હતા અને પૈસા પણ બચાવવા લાગ્યા હતા. તેમનું સંપૂર્ણ જીવન હવે ધરતી જ હતી. ધરતીને મૂકીને તેઓ એક પણ કામ ન કરતા અને તેનું ખૂબ જ ધ્યાન રાખતા. આખરે તે ચાલતા પણ શીખી ગઈ અને હવે ઘણું ખાવાનું પણ શીખી હતી. દેવરાજબા આખો દિવસ તેની સાથે વાતો કરતા અને ધરતી બોલતા શીખી નહોતી, છતાં પણ થોડો ઘણો અવાજ કરીને જવાબ આપતી હોય તેમ અવાજ કરતી. આમ જ દિવસો પસાર થવા લાગ્યા. દેવરાજબા અને ધરતી બંનેને એક નવું જ દુનિયા મળી હતી. રોજે તે નવું નવું જ્ઞાન ધરતીને આપતા રહેતા. અંતે ધરતી પણ હવે એ જ્ઞાનની સાથે સવાલો કરતી થઈ ગઈ હતી. માસૂમ બાળકી હવે બોલબોલ કરતી એક છોકરી બની ગઈ હતી. દેવરાજબા તેને ભણાવવા માંગતા હતા. ગામમાં જે શાળા હતી ત્યાં 7 ધોરણ સુધી ભણી શકાતું. ધરતીને દરરોજ દેવરાજબા ત્યાં મૂકીને આવતા અને ધીમે ધીમે 7 ધોરણ સુધીનો અભ્યાસ પણ પૂર્ણ થવા આવ્યો હતો. ખૂબ જ સમજદાર ધરતી હવે દેવરાજબાનું ખૂબ જ ધ્યાન રાખતી હતી. દેવરાજબાને બાપુ કહીને જ બોલાવતી. દેવરાજબા હવે ખૂબ જ વૃદ્ધ થઈ ગયા હતા. અત્યાર સુધી કામ કરીને ઘણી બચત તેમણે ધરતી માટે કરી હતી. આમ તો કોઈ ચિંતા નહોતી, પણ હવે આ દુનિયા જલ્દી જ તેઓ છોડવાના હતા. આવા વિચારોથી ધરતીને કોણ સાચવશે એ ચિંતામાં રહેવા લાગ્યા હતા. ધરતી નાની હતી પણ ખૂબ જ સમજદાર. રસોઈ બનાવીને દરરોજ દેવરાજબા સાથે જમતી અને ઘણી બધી વાતો કર્યા કરતી. ક્યારેક વાત વાતમાં તે દેવરાજબાને તેના પરિવાર વિશે પૂછતી તો ક્યારેક તેની માં કોણ છે તેના વિશે જ પૂછતી રહેતી. દેવરાજબાને જવાબ આપવો શક્ય નહોતો માટે તેઓ આ વાતને ટાળીને ફરી બીજી કોઈ વાત લાવી દેતા.
દિવસો આમ જ પસાર થવા લાગ્યા. ધરતીને સાતમું ધોરણ પૂરું થવા જ આવ્યું હતું. એક દિવસ અચાનક જ સવારના સમયે એક ગાડી દેવરાજબાના ઘરે આવીને ઊભી રહી. ગાડી જોઈને તો ખૂબ જ પૈસાદાર માણસ હોય તેવું લાગતું હતું. તેમાંથી બે માણસો નીચે ઉતર્યા અને દેવરાજબા પાસે પહોંચ્યા. દેવરાજબા તેઓને થોડી વાર જોતા જ રહે છે અને પછી અંદર બેસાડે છે. તેમણે આ બંને માણસોને ક્યાંક જોયા હોય તેવું જ લાગી રહ્યું હતું. થોડી વાર વિચાર કર્યો અને પછી યાદ આવ્યું કે આ તો એ જ માલિક હતા જેને ત્યાં દેવરાજબાએ શહેરમાં થોડા દિવસ કામ કર્યું હતું. સાથે એ ખૂબ જ ગરીબ અને મજૂર જેવા દેખાતા એ બીજા વ્યક્તિને પણ તેમણે જોયા હતા. ઓળખતા દેવરાજબા માલિકને કહેવા લાગ્યા, તમે અહીં સુધી? માલિક દેવરાજબા સામે જોઈને બોલવા લાગ્યા, હા, તમે મારી કરિયાણાની દુકાનમાં કામ કર્યું? ત્યાં જ એક ગરીબ અને લાચાર મજૂર પણ કામ કરતા હતા, જેમાંથી જ એક કે તેની નાની એવી છોકરીને કેમ સાચવશે, મોટી કેમ કરશે, ખાવાનું નહીં મળે તો આ બધી જ બીકથી તમારી પાછળ પાછળ તમારા ઘર સુધી આવીને અહીં મૂકી ગયા હતા. આ બધું જ મને આજે જાણવા મળ્યું અને તેથી જ આજે હું તેના પિતા સાથે અહીં પહોંચ્યું. બાજુમાં બેઠેલા ધરતીના પપ્પાએ કંઈ જ ન બોલ્યું અને નીચે મોં કરીને અંદર અને અંદર તેઓ રડી રહ્યા હતા. આગળ કંઈક બોલે એ પહેલાં જ ધરતી અંદરથી પાણી લઈને આવી અને બધા તેની સામે જોવા લાગ્યા. ધરતીને આ બધું ખૂબ જ અજીબ લાગતું હતું. ત્યાં દેવરાજબા બોલી ઉઠ્યા, તો તમે ધરતીને લેવા આવ્યા છો? માલિકે ડરતા હોય તેવી રીતે હા કહી ફરી દેવરાજબા કહેવા લાગ્યા, સારું થયું તમે અહીં સુધી આવ્યા. મને ધરતીને કોણ સાચવશે એ જ ચિંતા હતી. અત્યાર સુધી મારો જીવ બનીને રહી છે ધરતી, પણ હવે મારાથી બધું જીવાય એવું નથી લાગતું. મેં ઘણા પૈસા પણ બચાવ્યા છે જે આજે તમને જ ધરતીના અભ્યાસ માટે આપી દેવા માંગુ છું. તમારો પરિવાર? આટલું બોલી માલિક ચૂપ થઈ ગયા. સાંભળતા દેવરાજબા કહેવા લાગ્યા, હું ઘણા વર્ષોથી એકલો જ રહું છું. પરિવારમાં મારે મારી પત્ની અને મારો દીકરો હતા. દીકરાની અમારાથી દૂર થઈ ગયા. મારા પત્ની અને મારો આધાર કે અમારું જીવન અમારો દીકરો જ હતો. દીકરા વિના જીવવું શક્ય જ નહોતું. થોડા વર્ષો બાદ દીકરાના વિયોગને લઈને કાયમ દુઃખી રહેનારી મારી પત્નીનું પણ અવસાન થયું. ત્યારથી જ પહેલાં જે ગામમાં રહેતા એ મૂકીને હવે આ ગામમાં અહીં ખેતરમાં ઘર બનાવી અહીં જ રહું છું. જિંદગી તો વીતતી જ હતી, પણ આ દીકરીને મને જિંદગીને જીવતા શીખવી છે. બધા ચૂપ થઈ ગયા. ધરતી ઊભી ઊભી આ બધું જ સાંભળતી હતી અને રડી રહી હતી. તે તરત જ દેવરાજબા પાસે ગઈ અને તેમને ભેટી પડી. દેવરાજબાને ધરતી ખૂબ જ વાલી હતી. હવે તેને ધરતીને તેનાથી દૂર કરવાની હતી. તેઓ ઘણા દુઃખી તો હતા, પણ ધરતીને નવી જિંદગી આપવાની અને હવે તેના જ મા બાપ સાથે રહી શકશે તે વિચારીને બહુ દુઃખી નહોતા. આ બધું જ વિચારતા હતા ત્યાં જ માલિક બોલી ઉઠ્યા, દોસ્તો પ્લીઝ વિડીયો લાઈક કરજો. અમે આ છોકરીને લઈ જઈ શકીએ છીએ? હા, તેના મા બાપની સંતાન છે અને હવે આ દુનિયામાંથી જલ્દી જ વિદાય લેવાનો છું હું. મને તેને સાચવવાની જ ચિંતા હતી. અને આટલું બોલીને ઊભા થયા અને અંદરથી એક પૈસાની પોટલી લાવ્યા અને માલિકની બાજુમાં બેઠેલા મજૂરને આપીને કહેવા લાગ્યા, આ બચત મેં ધરતી માટે જ કરી છે. તેને ભણવાનું ખૂબ ગમે છે. મારી બસ એક જ ઈચ્છા છે કે ધરતીને ખૂબ ભણાવજો. તે કંઈ જ બોલતી નથી, તે છતાં દેવરાજબા પરાણે પૈસા હાથમાં આપે છે. બીજી તરફ ધરતી ખૂબ જ રડતી હતી. તેને દેવરાજબા પાસે જ રહેવું હતું. તેઓ ધરતીને ખૂબ જ સમજાવે છે અને ધરતી પણ ઉંમર કરતાં વધુ જ સમજદાર હતી, માટે પછી તેના પપ્પાની સાથે જવામાં તૈયાર થઈ જાય છે. બધા ચૂપ હતા. ધરતી થોડું રડી રહી હતી અને દેવરાજબા અંદરથી ખૂબ જ રડી રહ્યા હતા. માલિક ઊભા થયા અને દેવરાજબાને કહેવા લાગ્યા, જો તમારી પરવાનગી હોય તો અમે હવે શહેર જવા નીકળીએ. દેવરાજબા હૈયે પથ્થર મૂકીને રુદન કરતા હા કહે છે. ધરતી પણ ખૂબ રડી રહી હતી. સામાન લીધો અને ધરતી તેઓની સાથે નીકળી ગઈ. દેવરાજબાને માત્ર ધરતી જ દેખાતી હતી. ધરતી પણ તેના બાપુને જ યાદ કર્યા કરતી હતી. અંતે ધરતી તેના મા બાપ સાથે રહેવાની હતી. તેઓની પરિસ્થિતિ પણ હવે સારી હતી અને હવે તે ધરતીને ખૂબ જ સારી રીતે સાચવી શકશે એ વિચારીને બંને ખૂબ જ ખુશ હતા. ગરીબાઈએ અત્યાર સુધી તેની સગી દીકરીને દૂર રાખી હતી. બીજી તરફ દેવરાજબાના છેલ્લા શ્વાસ ચાલી રહ્યા હતા. જે દિવસે ધરતી ગઈ તે દિવસે જ સાંજે દિવસ આથમતા તેઓએ માત્ર ધરતીને યાદ કરતા કરતા જ આ દુનિયા છોડી દીધી.
गामना लोकोने जाण थता तेओ देवराज बा पासे आव्या अने तेओनी अंतिम विधि पण करी। बीजी तरफ धरती शहर फरी भणवा लागी गई थी। धीमे धीमे शाळानो अभ्यास पूर्ण करीने धरती कॉलेजमां अभ्यास करवानी हती। हजू पण तेना जीवनमां खास प्रेरणा ए तेना बापू देवराज बा ज हता। તેમના અવસાનની જાણ ધરતીને થઈ હતી ત્યારે પણ તે ખૂબ જ રડી હતી, પણ સમજદાર થતાં તેના બાપુનું સપનું પૂરું કરવા પણ માંગતી હતી। આમ અભ્યાસમાં પણ ખૂબ જ મહેનત કરતી લાગી હતી અને તેનું જીવન ખૂબ જ સારી રીતે જીવવા લાગી। દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરજો। દોસ્તો, તમે પણ તમારા માતા પિતાને યાદ કરતા હો તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો તમારે લખવું જ પડશે। દોસ્તો, વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો। થેન્ક યુ।